Hello and welcome to online lecture. Here is example number 3. W is subspace of finite dimensional vector space V. એટલે શું આપેલું છે? finite dimension vector space આપેલી છે, એટલે કે dimension of V is finite and એની subspace આપેલી છે W. W is subspace of V. તો W પણ finite dimension હોય કેમ કે V finite dimension છે. તો શું બતાવવાનું છે કે એના સબસ્પેસના ડાયમેન્શન એ વેક્ટર સ્પેસના ડાયમેન્શન કરતાં ઓછા હોય અથવા ઇક્વલ હોય. જો એ ઇક્વલ હોય, સેકન્ડ એવું પ્રૂવ કરવાનું છે કે ડાયમેન્શન ઓફ વી ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ ડાયમેન્શન ઓફ વી ઇક્વલ હોય તો બંને વેક્ટર સ્પેસ સબસ્પેસ અને વેક્ટર સ્પેસ બંને સેમ થઈ જાય, એવું આપણે પ્રૂવ કરવાનું છે. તો સોલ્યુશન ઇઝ ડાયમેન્શન ઓફ વી ઇઝ ફાઇનાઇટ, તો એને એન લઈ અને ડાયમેન્શન ઓફ ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એમ લઈ, કેમ કે આના ઇક્વલ છે એવું આપણે ડાયરેક્ટ ન કહી શકીએ. તો ડાયમેન્શન ઓફ વી ઇઝ ઇક્વલ ટુ એન એન્ડ ડાયમેન્શન ઓફ ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એમ. તો એ સેટ લઈ ડાયમેન્શન ઓફ ડબલ્યુ એમ છે, તો એમ નંબર ઓફ બેઝિસ હોય કે બેઝિસની સંખ્યા એમ હોય કેના ડબલ્યુના, કેમ કે ડાયમેન્શન ઓફ ડબલ્યુ એમ છે. તો સેટ એ લઈ W1 W2 અપ ટુ WM ઇઝ બેઝિસ ઓફ ડબલ્યુ. કેટલા નંબર ઓફ એલિમેન્ટ છે એમ, તો બેઝિસની સંખ્યા એમ હોય. તો બેઝિસની સંખ્યા એમ છે અને બેઝિસ આપણે આ લીધેલી છે તો લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ હોય, કેમ કે બેઝિસ છે એટલા માટે લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ હોય. એન્ડ સ્પાન ઓફ એ આખો W થાય. સ્પાન ઓફ એ ઇઝ ઇક્વલ ટુ W થાય અને એ ઇઝ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ હોય, કેમ કે એ બેઝિસ છે, એ આપણા ડબલ્યુના બેઝિસ છે. સો એ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે, તો એવા કોઈ વેક્ટર મળશે બાકીના વીમાં WM+1 થી WN બાય થિયરમ 15. એ તમે અગાઉની પીડીએફમાં જોઈ શકો છો. થિયરમ 15 આ જ છે કે લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ હોય તો એવા કોઈ વેક્ટર મળે વીમાં કે સચ ધેટ આ બંને વેક્ટર્સને એડ કરો તો એ બેઝિસ બને વીના. કેમ આટલા જ વેક્ટર મળશે? કેમ કે ડાયમેન્શન ઓફ વી ઇઝ ઇક્વલ ટુ એન છે, એટલા માટે એના ડાયમેન્શન પૂરા કરવા માટે એટલા તમને વેક્ટર મળશે સચ ધેટ કેપિટલ બી ઇઝ ઇક્વલ ટુ W1 થી WN એ બેઝિસ બનશે વીના. તો સ્પાન ઓફ W1 થી WN શું થાય? વી, કેમ કે એ બેઝિસ છે. હવે સેટ બી બેઝિસ છે કોનો? વેક્ટર સ્પેસ વીનો. તો સ્પાન ઓફ બી ઇઝ ઇક્વલ ટુ વી થાય અને બી લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ થાય. એ થિયરમ 15નો યુઝ કર્યો. તો શું થશે? એમ ઇઝ લેસ દેન ઇક્વલ ટુ એન ક્લિયરલી બાય થિયરમ 12. થિયરમ 12માં આપણે પ્રૂવ કર્યું તો એમ ઇઝ લેસ દેન ઇક્વલ ટુ એન. ક્યારે? ડાયમેન્શન ઓફ ડબલ્યુ સબસ્પેસના ડાયમેન્શન એમ હોય અને ડાયમેન્શન ઓફ વી વેક્ટર સ્પેસના ડાયમેન્શન એન હોય, તો હંમેશા એમ ઇઝ લેસ દેન ઇક્વલ ટુ એન થાય. તો અહીંયા થિયરમ 12 અને થિયરમ 15નો યુઝ કર્યો. તો ડાયમેન્શન ઓફ વી ઇઝ ઇક્વલ ટુ શું થયું? સોરી, ડાયમેન્શન ઓફ ડબલ્યુ ઇઝ લેસ દેન ઇક્વલ ટુ ડાયમેન્શન ઓફ વી. એ પ્રૂવ થઈ ગયું. હવે ડાયમેન્શન ઓફ સેકન્ડમાં શું પ્રૂવ કરવાનું? બંને ડાયમેન્શન સેમ હોય તો સબસ્પેસ ઇઝ ઇક્વલ ટુ વેક્ટર સ્પેસ વી થાય. તો ડાયમેન્શન ઓફ વી ઇઝ ઇક્વલ ટુ ડાયમેન્શન ઓફ ડબલ્યુ એ આપણે આપેલું છે. તો ધારો કે એને એમ લઈ એન્ડ ધ સેટ સી નામ આપી W1 W2 અપ ટુ WM ઇઝ બેઝિસ ઓફ W થાય. એ બેઝિસ હોય W1 થી WM, તો સ્પાન ઓફ ધીસ વેક્ટર ઇઝ ઇક્વલ ટુ કેપિટલ W થાય, કેમ કે એ બેઝિસ છે એટલા માટે. અને W1 થી WM એ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ વેક્ટર થાય કે ના વીના પણ થાય, કેમ કે W સબસ્પેસ ઓફ વી છે. આમાં લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટ હોય નાના સેટમાં, તો એ મોટા સેટમાં પણ થાય. તો એ કોનો લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટ થયો? વીનો. અને પાછું ડાયમેન્શન ઓફ વી ઇઝ ઇક્વલ ટુ એમ આપેલું જ છે અહીંયા. બંનેના ડાયમેન્શન એમ છે. તો ડાયમેન્શન ઓફ વી ઇઝ ઇક્વલ ટુ એમ છે, એટલે કે એમાં બેઝિસની સંખ્યા એમ છે. અને આજ આપણે લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ મળ્યા એમ વેક્ટર, એમ ડાયમેન્શન છે અને એમ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ મળ્યા, તો સ્પાન ઓફ સી ઇઝ ઇક્વલ ટુ એસ બેઝિસ થાય, કેમ કે ફાઇનાઇટ છે એટલા માટે.
બેઝિસની સંખ્યા m છે અને m લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ મળ્યા, તો W1 થી Wm એ જ એના બેઝિસની સંખ્યા થશે. હવે સી સેટ બેઝિસ થાય તો V ઇઝ ઇક્વલ ટુ સ્પાન ઓફ સી થાય. હવે V ઇઝ ઇક્વલ ટુ સ્પાન ઓફ સી થયું અને અહીંયા શું હતું? V ઇઝ ઇક્વલ ટુ સ્પાન ઓફ W, તો V ઇઝ ઇક્વલ ટુ W. તો હેન્સ સેકન્ડ રિઝલ્ટ પણ પ્રૂવ થઈ ગયું. હિયર ઇઝ એક્ઝામ્પલ નંબર 4. શું પ્રૂવ કરવાનું છે કે R3ના આ V1 આપેલું છે 1 2 3, આ V2 2 1 0 અને V3 1 -1 2. એ બેઝિસ આપેલું છે R3ના, તો ફાઇન્ડ કરવાનું છે કે ફાઇન્ડ કોઓર્ડિનેટ 1 1 -1 વિથ રિસ્પેક્ટ ટુ ધીસ બેઝિસ. આ ત્રણ એલિમેન્ટ આપણે બેઝિસ પ્રૂવ કરવા માટે લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ હોવા જોઈએ ને સ્પાન ઓફ, ધારો કે એ સેટ નામ આપેલું તો સ્પાન ઓફ એ ઇઝ ઇક્વલ ટુ R3 થવું જોઈએ. અને પાછા આના કોઓર્ડિનેટ એટલે 1 1 -1 ને આ ફોર્મમાં લખાવવું જોઈએ, એ આપણે પ્રૂવ કરવાનું છે. તો ફર્સ્ટ એ સેટ ઇઝ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ હોવો જોઈએ. ઇન્ડિપેન્ડન્ટ બતાવવા માટે આ ડિટર્મિનન્ટનો યુઝ કરીએ, અથવા તમે આનો ડિટર્મિનન્ટ નોન ઝીરો થતો હોય તો એ ત્રણેય વેક્ટર, આ પહેલો વેક્ટર, બીજો વેક્ટર અને ત્રીજો વેક્ટર, આ ફર્સ્ટ વન, સેકન્ડ વન એન્ડ થર્ડ વન એ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ થાય. ક્યારે? જો ડિટર્મિનન્ટ નોન ઝીરો હોય ત્યારે. તો આનો ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરીએ, -9 મળે, નોન ઝીરો છે, તો ધેરફોર એ સેટ ઇઝ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ. Now we prove that span of A is containing R3. એટલે span of A R3 માં આવે છે એવું પ્રૂવ કરવાનું છે. તો it is clear that span of A is containing R3. કેમ કે આ એલિમેન્ટ R3 ના છે, કેમ કે 3 ટપલ છે તો R3 ના એલિમેન્ટ હોય, તો એનું લિનિયર કોમ્બિનેશન પણ એમાં આવે. લિનિયર કોમ્બિનેશન એમાં આવે તો એનો સ્પાન પણ R3 માં આવે. So it is clear that span of A is containing R3. હવે કન્વર્સ પ્રૂવ કરવાનું. R3 એ સ્પાન ઓફ A માં આવતો હોય તો બંને ઇક્વલ થઈ જાય, એટલે આ પ્રૂવ કરવું પડે. તો કોઈ R3 નો એલિમેન્ટ લઈશું, ધારો કે 3 ટપલ XYZ લઈ. હવે XYZ સ્પાન ઓફ A માં બતાવવાનું છે, તો XYZ ને તમે એ બેઝિસના ફોર્મમાં લખી શકતા હોય લિનિયર કોમ્બિનેશનમાં, તો એ તમને સ્પાન ઓફ A માં આવે. તો XYZ ઇઝ ઇક્વલ ટુ આ રીતે લખી શકી, આલ્ફા પ્લસ આલ્ફા ઇન્ટુ 1 2 3, એટલે કે આ જ એલિમેન્ટ લેવાના છે. આલ્ફા ઇન્ટુ 1 2 1 પ્લસ બીટા ઇન્ટુ આ સેકન્ડ એલિમેન્ટ, ધારો કે V2 નામ આપી, પ્લસ ગામા ઇન્ટુ થર્ડ એલિમેન્ટને V3 નામ આપી, ઇઝ ઇક્વલ ટુ XYZ. તો ફાઇન્ડ શું કરવું પડે? આપણે આલ્ફા, બીટા એન્ડ ગામા એ આપણે ફાઇન્ડ કરવું પડે. તો આપણે ઇન ફોર્મ ઓફ XYZ લખી શકીએ. તો આ રીતે લખી અને ઇક્વેશન કમ્પેર કરી તો અહીંયા મળશે આલ્ફા, અહીંયા મળશે 2 બીટા પહેલા ટપલમાં, અહીંયા ગામા ઇઝ ઇક્વલ ટુ શું મળે? પહેલો ટપલ X. પછી સેકન્ડ ટપલમાં વાત કરી તો અહીંયા 2 આલ્ફા પ્લસ બીટા માઇનસ ગામા ઇઝ ઇક્વલ ટુ Y. થર્ડ ટપલમાં આલ્ફા પ્લસ 0 ઇન્ટુ બીટા ઇઝ 0 પ્લસ 2 ગામા ઇઝ ઇક્વલ ટુ Z. તો 3 ઇક્વેશન મળ્યા, એના પરથી આલ્ફા, બીટા અને ગામાની વેલ્યુ ફાઇન્ડ કરો તો એ તમને મળશે. આલ્ફા ઇઝ ઇક્વલ ટુ મળશે આના પરથી, થર્ડ ઇક્વેશન પરથી Z -2 ગામા. હવે એ આલ્ફાની વેલ્યુ 3 અને 4માં મૂકો, એટલે આ બંનેમાં મૂકો તો 2 બીટા માઇનસ ગામા ઇઝ ઇક્વલ ટુ X માઇનસ Z. તો બીટા માઇનસ 5 ગામા ઇઝ ઇક્વલ ટુ Y માઇનસ 2Z. તો બીટા ઇઝ ઇક્વલ ટુ શું મળ્યું? 5X માઇનસ Y માઇનસ 3Z ડિવાઈડ બાય 9. કેમ કે છઠ્ઠા ઇક્વેશનને તમે 5 વડે મલ્ટીપ્લાય કરો અને -7 કરો તો બીટાની વેલ્યુ મળશે. એ જ રીતે ગામાની વેલ્યુ, બીટાની વેલ્યુ તમે ઇક્વેશન 6માં પુટ કરો, એટલે કે આ ઇક્વેશનમાં, તો તમને ગામાની વેલ્યુ મળશે, એ મળશે X માઇનસ 2Y પ્લસ 3Z ડિવાઈડ બાય 9. હવે આલ્ફા ઇઝ ઇક્વલ ટુ શું હતું? આલ્ફા ઇઝ ઇક્વલ ટુ Z માઇનસ 2 ગામા. તો ગામાની વેલ્યુ મળી ગઈ તો આલ્ફાની વેલ્યુ મળી જાય. તો આલ્ફાની વેલ્યુ મળશે -2X પ્લસ 4Y
પ્લસ 3z ડિવાઈડ બાય 9. તો આલ્ફા બીટા અને ગામાની વેલ્યુ ઇક્વેશન 2માં પુટ કરો તો XYZ ને તમે એ ફોર્મમાં લખી શકો. તો XYZ ઇઝ લિનિયર કોમ્બિનેશન ઓફ વેક્ટર ઓફ સેટ A. તો XYZ કેમાં આવે? સ્પાન ઓફ એમાં આવે. તો XYZ કેમાં લીધા હતા? R3માં લીધા હતા. તો R3નો કોઈ પણ એલિમેન્ટ XYZ ફિક્સ નથી, તો R3નો કોઈ પણ એલિમેન્ટ એ સ્પાન ઓફ એમાં આવે. તો R3 is containing span of A. Therefore, R3 is equal to span of A. Span of set A ને linearly independent બતાવ્યો and span of A is equal to શું બતાવ્યું? R3. તો એ શું હશે? બેઝિસ ઓફ R3, એટલે કે R3 ના બેઝિસ હશે. Now for coordinate 1, 1 and -1 with respect to this basis, તો XYZ is equal to 1, 1, -1 લ્યો. આલ્ફા એટલે કે આ કોર્ડિનેટને આપણે ઇન ફોર્મ ઓફ બેઝિસના લિનિયર કોમ્બિનેશનમાં લખવાનું છે. તો આપણે XYZ ને ઇન જનરલ લખી નાખ્યું લિનિયર કોમ્બિનેશનના આ ફોર્મમાં. તો આપણે 1, 1 and -1 ને લખવાનું છે. તો x બરાબર 1 લખો, y બરાબર 1 and z is equal to -1. એ જમણી બાજુ પુટ કરો તો 1, 1 and -1 ને તમે આ ફોર્મમાં લખી શકો. તો એ તમને શું મળે? આલ્ફા ઇઝ ઇક્વલ ટુ મળશે -1/9, બીટા ઇઝ ઇક્વલ ટુ 7/9 એન્ડ ગામા ઇઝ ઇક્વલ ટુ -4/9. તો 1, 1 and -1 ઇઝ ઇક્વલ ટુ લખી શકો -1/9 ઇન્ટુ V1. V1 કેવું? સેટ A નો પહેલો એલિમેન્ટ ઇઝ V1 પ્લસ 7/9 V2. V2 is second element of set A -4/9 into V3. તો તમે બેઝિસના લિનિયર કોમ્બિનેશનમાં કોઈ પણ એલિમેન્ટને લખી શકો. અહીં 1, 1, 1, 1, -1 ને કોઈ પણ એલિમેન્ટને તમે લખી શકો. પોલિનોમિયલ સ્પેસ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું કે એના બેઝિસની સંખ્યા શું હોય, એના બેઝિસ કેવા પ્રકારના હોય અને લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ એ સેટમાં કઈ રીતે બતાવી શકાય. નેક્સ્ટ લેક્ચરમાં જોશું.